Happy Rakshabandhan all of you. Get ready with me for Rakshabandhan. So let's get started. તો સૌથી પહેલાં આપણે આપણા ફેસને ક્લીન કરીશું, જેના માટે હું ગુલાબરીનું ફેસ ક્લીન્ઝર યુઝ કરી રહી છું, જેના લીધે આપણા ફેસ પર રહેલા ડર્ટ ને પોલ્યુશન વગેરે રિમૂવ થાય છે. આફ્ટર આપણે પ્રાઇમર એપ્લાય કરીશું. તો પ્રાઇમર એપ્લાય કરવાથી આપણા સ્કિનને ઇવન લેયર મળી આવે છે, જેના ઉપર આપણે એક સારી રીતે બેઝ મેકઅપ કમ્પ્લીટ કરી શકીએ. સો આફ્ટરના સ્ટેપમાં આપણે કન્સીલર એપ્લાય કરીશું. કન્સીલર એપ્લાય કરવાથી આપણા ફેસના પ્રોબ્લેમ એરિયા હાઇડ કરી શકીએ છીએ. સો તેમાં આપણે ડાર્ક સ્પોટ, ડાર્ક સર્કલ્સ, એકને, પિગમેન્ટેશન વગેરેને હાઇડ કરવા માટે કન્સીલર યુઝ કરવામાં આવે છે. સો આફ્ટર આપણે બ્લશ એપ્લાય કરીશું. હું ટુડે મેકઅપના સ્ટેપમાં થોડું મિસમેચ કરવાની છું, તો ત્યારબાદ આફ્ટર આપણે બ્લશ એપ્લાય કરીશું, જે લિક્વિડ બ્લશ છે. એન્ડ આફ્ટર આપણે કોન્ટોર એપ્લાય કરીશું. તો કોન્ટોરને આપણે એપ્લાય કરવાથી આપણે ફેસ પર આપણે તેને ફીચર્સ આપી શકીએ. ફેસને ફીચર્સ આપવા માટે કોન્ટોર એપ્લાય કરવામાં આવે છે. એન્ડ ફાઇનલી ફાઉન્ડેશન એપ્લાય કરીશું. હું ઝુડિયોનું બીબી ક્રીમ યુઝ કરી રહી છું. તમે ફાઉન્ડેશન યુઝ કરી શકો છો. એન્ડ તેને એપ્લાય કર્યા બાદ વેટ બ્યુટી બ્લેન્ડર વડે તેને આપણે બ્લેન્ડિંગ કરીશું. તો કોઈ પણ લિક્વિડ પ્રોડક્ટને બ્લેન્ડિંગ કરવા માટે વેટ બ્યુટી બ્લેન્ડરનો યુઝ કરવો જોઈએ. એન્ડ આફ્ટર આપણે કોમ્પેક્ટ એપ્લાય કરીશું. તો જો આપણે બેઝ મેકઅપ કમ્પ્લીટ કર્યો છે, તેને સેટ કરવા માટે કોમ્પેક્ટ એપ્લાય કરવામાં આવે છે. એન્ડ ત્યારબાદ હાઇલાઇટર એપ્લાય કરીશું, જે સ્વિસ બ્યુટીનું છે. એન્ડ આફ્ટર આપણે આઈશેડો ફાઇનલી આપણે સ્ટાર્ટ કરીશું. તો આઈશેડો માટે હું આઈઝના લીડ પર સિમર ગ્રીન કલર યુઝ કરી રહી છું, જે લાઇટ કલરમાં છે. એન્ડ ત્યારબાદ આપણે કટ ક્રીઝ પર ડાર્ક ગ્રીન કલર યુઝ કરવાના છીએ. એન્ડ આફ્ટર આપણે આઈઝના સેન્ટર પાર્ટમાં સિમર આઈશેડો યુઝ કરીશું. હું હાઇલાઇટર યુઝ કરી રહી છું, તેને પોપઅપ કરવા માટે. એન્ડ ફાઇનલી ઇનર કોર્નરને હાઇલાઇટ કરવા માટે હાઇલાઇટર યુઝ કરીશું. એન્ડ ત્યારબાદ લાઇનર આપણે ક્રિએટ કરીશું. તો લાઇનર માટે આપણે આઈઝના અપર લેસ લાઇન પર લાઇન ડ્રો કરીને લાઇનર ક્રિએટ કરવાની હોય છે. એન્ડ આફ્ટર કાજલ એપ્લાય કરીશું, જેના માટે હું પર્સનાનું કાજલ યુઝ કરી રહી છું. એન્ડ કાજલ માટે આપણે આઈઝના વોટર લાઇન પર લાઇન ડ્રો કરીને કાજલ ક્રિએટ કરવાની હોય છે. એન્ડ ફાઇનલી આપણે જે ગ્રીન આઈશેડો કમ્પ્લીટ કર્યો છે, તો તેના માટે હું બ્લેક લાઇનર પર ગ્રીન લાઇનર ડ્રો કરી રહી છું, જેના માટે આપણે એક યુનિક અને એટ્રેક્ટિવ લુક મેળવી શકીએ. એન્ડ આફ્ટર આપણે લિપસ્ટિક એપ્લાય કરીશું, જેના માટે હું ઝુડિયોનું મેપલ કિસની લિપસ્ટિક યુઝ કરી રહી છું, જે મેટમાં છે. એન્ડ ફાઇનલી આપણે જ્વેલરી આપણી કેરી કરીશું. એન્ડ ફાઇનલી આપણો રાખીનો સ્પેશિયલ લુક કમ્પ્લીટ છે. અને તમે આ સ્ટેપ વડે આ જે આપણે મેળવ્યો છે લુકને, તે લુક આ સ્ટેપ વડે તમે ક્રિએટ કરી શકો છો. એન્ડ મારું ફાઇનલ લુક પણ કમ્પ્લીટ છે. સો અગેન હેપી રક્ષાબંધન ઓલ ઓફ યુ.